हेलो फ्रेंड्स, वेलकम टू होम फूड रेसिपीज। आज આપણે બનાવશું રોઝ ફ્લેવરની ઠંડાઈ કુલ્ફી, જે આપણે બસ વેજ વસ્તુ યુઝ કરીને બનાવશું। તો એની સામગ્રી જોઈ લઈએ। ઠંડાઈ કુલ્ફી બનાવવા માટે અમે 500 ml ફૂલ ફેટ મિલ્ક લીધું છે। આપણે મલાઈવાળું દૂધ લેવાનું છે અને આ પહેલેથી ઉકાળીને ફ્રીજમાં રાખેલું દૂધ નથી। દૂધને મેં હમણાં થેલીમાંથી કાઢીને લીધું છે। જો તમે પહેલેથી જ ઉકાળીને રાખેલા દૂધથી કુલ્ફી કે આઈસ્ક્રીમ બનાવશો તો એના ઉપર તેલ આવવા લાગશે, તો તાજું જ દૂધ યુઝ કરો। અમે અડધો કપ જેટલું રોઝ ફ્લેવરનું ઠંડાઈ સિરપ લીધું છે। એની રેસીપી જો તમે જોવા માંગો તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। અને અમે લિક્વિડ રેડ ફૂડ કલર લીધો છે, તમે ચાહો તો એને સ્કીપ કરી શકો છો, એ ઓપ્શનલ છે। તો સૌથી પહેલાં આ પેનમાં આપણે દૂધ નાખી દઈશું। તો હવે આ દૂધને આપણે મીડિયમ ફ્લેમ પર ત્યાં સુધી ઉકાળવાનું છે કે જ્યાં સુધી અડધી ક્વોન્ટિટીનું ના થઈ જાય। વચ્ચે વચ્ચે એને આ રીતે હલાવતા રહેશું। તમે જોઈ શકો છો 5 થી 7 મિનિટ પછી આપણું દૂધ અડધી ક્વોન્ટિટીનું થઈ ગયું છે। અને હું એમાં સુગર એડ નથી કરતી, કારણ કે ઠંડાઈનું જે સિરપ છે ઓલરેડી મીઠું જ હોય છે, તો સુગર એડ કરવાની જરૂર નથી। પણ જો તો પણ તમે ચાહો તો 1 થી 2 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો। હું આમાં કાજુ, બદામ, ઇલાયચી પાવડર કંઈ પણ એડ નથી કરતી, કારણ કે ઠંડાઈ સિરપમાં ઓલરેડી બધું આવી જ જાય છે, તો આપણે આમાં કંઈ જ એડ કરવાની જરૂર નથી। તો હવે આને 2 થી 3 મિનિટ માટે આપણે ગાઢું કરી લેશું। સાઈડ પરથી આ રીતે મલાઈ પણ કાઢતા રહેવાનું છે। તમે જોઈ શકો છો આપણું દૂધ સરસ ગાઢું થઈ ગયું છે। તો હવે આપણે આમાં ઠંડાઈ સિરપ એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું। હવે આમાં ફૂડ કલર નાખશું। ફૂડ કલર જો તમે નાખવા ના માંગો તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ એનાથી આપણી કુલ્ફીનો કલર ખૂબ જ સરસ આવશે। તો 3 થી 4 ડ્રોપ્સ મેં નાખ્યા છે અહીં। તો હવે આપણે આને 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર કૂક કરી લેશું। પાંચ મિનિટ પછી આપણું જે કુલ્ફીનું મિક્સચર છે રેડી થઈ ગયું છે। હવે આપણે આને ઠંડુ થવા દેશું। ઠંડુ થાય પછી એ થોડુંક હજી ગાઢું થશે। આપણું કુલ્ફીનું જે મિક્સચર છે ઠંડુ થઈ ગયું છે। તો હવે હું એને એક જગમાં ભરી લઈશ, જેથી એ મોલ્ડમાં પોર કરવાનું ઇઝી રહે। તો મેં કુલ્ફી જમાવવા માટે આ રીતના ડિસ્પોઝેબલ કપ્સ લીધા છે। તમે ચાહો તો આ રીતના એલ્યુમિનિયમના મોલ્ડ પણ લઈ શકો છો, જે લીડ સાથે જ આવે છે આ રીતે। પણ એની નીચે તમારે આ રીતનો નાનો એક ગ્લાસ જેવું રાખવું પડશે। તો હવે આપણે આ કુલ્ફીનું જે મિક્સચર છે એને મોલ્ડમાં ભરી લેશું। ડિસ્પોઝેબલ કપ્સમાં પણ ખૂબ જ સરસ કુલ્ફી સેટ થાય છે। તમે જોઈ શકો છો મેં બધા જ મોલ્ડ ફિલ કરી લીધા છે। તો હવે એને પિસ્તાની કતરણથી આપણે ગાર્નિશ કરી લેશું। જો તમે ગાર્નિશ ના કરવા માંગો તો પણ ચાલશે, પણ એનાથી લુકમાં એ ખૂબ જ સારા દેખાય છે અને ખાવામાં તો આ કુલ્ફી ખૂબ જ ટેસ્ટી હોય છે। તમે આને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો। તો પિસ્તાથી ગાર્નિશ કર્યા પછી આ રીતનો એક એલ્યુમિનિયમ ફોઇલનો મેં ટુકડો કાપી લીધો છે, એને મોલ્ડની ઉપર લગાવી લેશું। આનાથી આપણી કુલ્ફીમાં બરફ નહીં જામે, તો આ રીતે બધા પર લગાવી લેશું। તો મેં બધા પર એલ્યુમિનિયમ ફોઇલ લગાવી દીધું છે। હવે એના પર સ્ટીક નાખી દઈશું આપણે। તો ચાકુથી આ રીતે એક છેદ લગાવીને એમાં કુલ્ફી સ્ટીક એડ કરી દેશું। આ રીતે બધામાં કરી લેશું। તો તમે જોઈ શકો છો બધા કુલ્ફી મોલ્ડમાં મેં સ્ટીક લગાવી દીધી છે। હવે આપણે આને ફ્રીઝરમાં 10 થી 12 કલાક માટે સેટ થવા માટે મૂકી દેશું। જો તમારું ફ્રીજ થોડુંક જૂનું હશે તો એને જામવામાં વધારે સમય લાગી શકે છે। 12 કલાક પછી આપણી બધી કુલ્ફી સરસ સેટ થઈ ગઈ છે। તો આ એલ્યુમિનિયમ ફોઇલ આપણે હટાવી દઈશું। 2 હાથની વચ્ચે આ રીતે ગોળ ફેરવીશું તો જલ્દી આપણી કુલ્ફી બહાર નીકળી જશે। તો જુઓ કેટલી સરસ કુલ્ફી આપણી સેટ થઈ ગઈ છે। હવે આને એક પ્લેટમાં મૂકી દેશું અને આ જ રીતે આપણે એલ્યુમિનિયમના મોલ્ડવાળી પણ કુલ્ફી બહાર કાઢી લેશું। તમે ચાહો તો પ્લાસ્ટિક મોલ્ડમાં પણ કુલ્ફીને જમાવી શકો છો। આ રીતે ગોળ ફેરવવાથી હાથની ગરમીથી ઇઝીલી બહાર નીકળી જશે। આપણી રોઝ ફ્લેવરની ઠંડાઈ કુલ્ફી રેડી છે। મેં આને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લીધી છે। તમે પણ આ ગરમીમાં આ ઠંડાઈ કુલ્ફીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।